ઉપરથી માત્ર થોડા એવા ક્રિસ્પી લેયર સાથે, અંદરથી એકદમ સોફ્ટ અને ખાવામાં ફરસા, વળી હાથ પર તેલ ના ચીપકે અને અંદરથી પણ તેલ ભરાયા વગરના આ ફુલવડા મેથીની ભાજીના તો બિલકુલ નથી. જેને મેથીના ફુલવડા થોડા એવા કડવા લાગતા હોય ને, તેને આ રીતે બનતા ફુલવડા શિયાળાની આ ઠંડીમાં સવારે ગરમા ગરમ ચા સાથે કે પછી સાંજે ચટણી સાથે પીરસો. ઘરમાં નાનાથી લઈ મોટી ઉંમરના વડીલો જેને ચાવવામાં તકલીફ પડતી હોય ને, તે પણ ખાઈ શકશે અને વળી સોફ્ટ એટલા કે મોંમાં મૂકતા જ સડસડાટ ગળા નીચે ઉતરી જશે અને ટેસ્ટી તો એટલા જ. તો ચાલો આજે મેથીની ભાજીના ઉપયોગ વગર આ ફુલવડા કેવી રીતે બને છે ને તે જોઈએ. અત્યારે કોથમીર ખૂબ સરસ આવે છે અને સસ્તી પણ આવે છે. આજે મેં અહીં 200 ગ્રામ સમારેલી કોથમીર લીધી છે. સમારેલી કોથમીરને એક પોળા બાઉલમાં ઉમેરી દેવાની છે. તેની સાથે તેમાં સમારેલું લીલું લસણ એક નાનું બાઉલ ઉમેરી દઈશું. સાથે નાના ટુકડામાં સમારેલ 2 લીલા મરચાં પણ ઉમેરવાના છે અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું. જો લસણ ના ખાતા હોય ને તો અહીં નહીં ઉમેરવાનું. હવે આ બધા લીલા મસાલામાં 1 કપ ચાળેલો બેસન ઉમેરી દઈશું. તેની સાથે હવે પહેલું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરીએ. અહીં મેં 1/8 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ ઉમેર્યો છે. બેસન સાથે થોડો એવો ઘઉંનો કરકરો લોટ ઉમેરીએ ને તો તેનાથી ઉપરથી ક્રિસ્પી લેયર સાથે અંદરથી એકદમ તેલ ભરાયા વગરના અને સોફ્ટ ફુલવડા બને છે. તેની સાથે હવે મસાલો કરવાનો છે. તેના માટે આપણે પ્રથમ તેમાં 1 ટીસ્પૂન ધાણાના કુરિયા ઉમેરશું. જો ધાણાના કુરિયા ના હોય ને તો સૂકા ધાણાને અધકચરા વાટી અને ઉમેરી દેવાના હોય છે. સાથે અડધી ટીસ્પૂન કાળા મરી પણ ઉમેરી દઈશું. તેની સાથે 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરવાની છે. હવે સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરવાનો છે. અહીં હવે આપણે બીજું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરીએ. અહીં મેં લીંબુ લીધું છે તો અડધા લીંબુનો રસ આની અંદર ઉમેરી દેવાનો છે. લીંબુ ઉમેરતા તમને થોડી નવાઈ લાગશે, પણ ફુલવડા કે ભજીયાના બેટરમાં જો તમે લીંબુ ઉમેરો ને તો ભજીયા અને ફુલવડા છે ને તે અંદરથી એકદમ તેલ ભરાયા વગરના અને અંદરથી સોફ્ટ તો બનશે જ, સાથે સાથે તળાયા પછી ફુલવડા કે ભજીયા છે ને તે કલરમાં એકદમ બ્રાઇટ એટલે કે ઉજળા બને છે અને વધુ ફ્લફી પણ બને છે. લીંબુનો રસ નીચવાઈ ગયો છે તો હવે તેમાં 2 ટીસ્પૂન તેલ પણ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું જેથી મસાલા બધા લોટમાં ભળી જાય. સાથે સાથે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ આપણે ફુલવડાનું બેટર તૈયાર કરવાનું છે. ફુલવડાનું આ બેટર વધારે પાતળું પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં તેવું રાખવાનું હોય છે. અહીં બધું મિક્સ કરતાં મને કોથમીરના પ્રમાણમાં બેસનનું પ્રમાણ થોડું એવું ઓછું લાગ્યું, તો હવે આપણે વધુ 1/4 કપ જેટલો બેસન આ મિશ્રણમાં ઉમેરી દઈશું. બેસન ઉમેર્યા પછી બસ સહેજ એવું વધારે પાણી ઉમેરી અને બેસનને છે ને આ મિશ્રણમાં ફરીથી મિક્સ કરી દેવાનું છે. બેસન મિક્સ થઈ જાય ને એટલે થોડું વધારે સમય હાથથી બધું હલાવી અને મિક્સ કરતા રહેવાનું, જેને કારણે આ મિશ્રણમાં થોડી એર ભરાશે એટલે મિશ્રણ છે ને તે ફ્લફી બનશે અને લીંબુના કારણે મિશ્રણનું કલર છે ને તે બ્રાઇટ કલરનું થશે, જેથી તળાયા પછી તેલ ભરાયા વગરના એકદમ ફ્લફી અને કલરમાં ઉજળા ફુલવડા બનશે. બસ બધું મિક્સ કર્યા પછી હવે હાથથી ફુલવડા પાડી શકાય ને તેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. બીજી સાઈડ મેં ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ પણ ગરમ કરવા રાખી દીધું હતું. તો હવે તૈયાર કરેલા મિશ્રણમાંથી થોડું મિશ્રણ લઈ હાથ વડે જ મીડિયમ સાઇઝના ફુલવડા આપણે તેલમાં તળવા માટે પાડવાના છે. અહીં એક પછી એક કઢાઈમાં સમાઈને તેટલા ફુલવડા આપણે તેલમાં પાડી લેવાના છે. અત્યારે એક વખતમાં લગભગ મેં 9 થી 10 ફુલવડા તેલમાં પાડ્યા છે. હવે આ ફુલવડાને સહેજ એવા હલાવતા તે નીચે ચીપક્યા પણ નથી અને એકદમ સરસ રીતે તળાઈ અને ઉપર આવી ગયા છે. તો તેની સાઈડ પણ ચેન્જ કરી અને બીજી સાઈડ તળવા દઈશું. ફુલવડા તળાતા આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, જેથી ફુલવડા છે ને તે એકદમ અંદર સુધી તળાઈ જાય, સાથે તેલ પણ ના ભરાય અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલર ના રહે. ફુલવડા તળાતા ને હવે 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ ફ્લફી સરસ ફુલવડા તળાઈ ગયા છે. એટલે આ બધા ફુલવડાને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લઈશું અને હવે એક ડીશમાં ઉમેરતા જવાના છે. બાકી રહેલા ફુલવડાના મિશ્રણમાંથી હવે ગેસની મીડિયમ ફ્લેમ પર એ જ તેલમાં ફુલવડા પાડી લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર આ પાડેલા ફુલવડા પણ 2 થી 3 મિનિટ સુધી તળી લેવાના છે. તળીને તૈયાર થયેલા ફુલવડાને આપણે બનાવેલા ફુલવડા સાથે ઉમેરી દઈશું. કોથમીરના સ્વાદિષ્ટ ફુલવડા બની અને તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ ફુલવડા આપણે પીરસી પણ લઈએ. ઉપરથી કરકરા અને ક્રિસ્પી અને અંદરથી રૂ જેવા પોચા ફુલવડા સવારે બનાવો કે પછી સાંજે, આ શિયાળામાં ગરમા ગરમ કોથમીરના ફુલવડા બધાને ભાવશે જ.
આજે મેં આ કોથમીરના ફુલવડા તીખી અને મીઠી ચટણી સાથે પીરસ્યા છે, પણ જો આ ફુલવડા તમે ઠંડીમાં ચા સાથે ગરમા ગરમ પીરસો ને તો એટલી જ મજા આવશે. અને નાના સાથે મોટી ઉંમરના વડીલ જેને ચાવવામાં તકલીફ થતી હોય ને તે પણ ખાઈ શકશે અને ભાવશે એટલા જ. સાથે મેથીના ફુલવડા કડવા પણ નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, આજની આ કોથમીરના ફુલવડાની રેસીપી તમને કેવી લાગી ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપીને લાઇક કરી અને શેર પણ કરજો. અને હા, સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપી તમે રોજ અમારી ચેનલ પર જોઈ શકો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.